Hello student, how are you? I am Sanjay Hadian. Again, today's lecture we are going to learn about data warehouse architecture or data warehouse system architecture. In previous lecture we discussed what is data warehouse, its characteristics, features, and difference between DBMS and data warehouse. But today's topic is very most important according to our exam point of view also. It's asked many times what is data warehouse architecture, or explain, write a short note on architecture of data warehouse. So this point of view, this concept is very most important. So again, data warehouse architecture is complex as it's an information system that contains historical and competitive data from multiple sources. Direct indirectly data warehouse જે છે એ lots of huge amount of data નો છે સંગ્રહ કરે છે, કલેક્શન કરે છે. ત્યાં આગળથી હિસ્ટોરિકલ એઝ વેલ એઝ કરંટ રેકોર્ડને મેનેજ કરવા માટે, પ્રોપરલી હેન્ડલ કરવા માટે ત્યાં આગળ આ આર્કિટેક્ચરનો છે એ સ્પેશિયલી યુઝ કરવામાં આવે છે. ડેટા વેરહાઉસને ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જોવા જઈએ તો મેઇન 3 આર્કિટેક્ચર એપ્રોચની અંદર એને આપણે ડિવાઈડ કરી શકીએ છીએ. ધેર આર 3 એપ્રોચ ફોર કન્સ્ટ્રક્ટિંગ ડેટા વેરહાઉસ: સિંગલ ટાયર, 2 ટાયર એન્ડ 3 ટાયર architectures. Now we see it's one by one in detail. First one is a single tier architecture. Single tier architecture means what? In single tier, each record means source and data warehouse store in a single concept. One tier architecture involves putting all of the required component for a software application or a technology on a single server or a platform. Means we try to understand with the help of this particular diagram. Here this known as a client side, or this known as a database, or this is a application layer. So this all concept are built on a single layer. This entire structure known as a single layer architecture. Single tier means one kind of a layer, so it's represent on a single layers. So each and every means અહીંયા આગળ ખાસ આ ટાયરની અંદર જે ડિસએડવાન્ટેજીસ છે એ જ છે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જે હોલ ઇન્ફોર્મેશન છે એ એક જ લોકેશન ઉપર છે સ્ટોર કરવામાં આવે છે, જેથી કરીને લેટરથી જ્યારે યુઝર અમુક એ ટાઈપની કોઈ ક્વેરી પાસ કરશે તો એને પ્રોપરલી ઇઝીલી એકદમ સિમ્પલી એને મેનેજમેન્ટ નહીં થઈ શકે, એને હેન્ડલ નહીં કરી શકાય. એમ આ ટાયરનો મેઇન ડિસએડવાન્ટેજીસ એ છે. અને અમુક હ્યુજ અમાઉન્ટ ઓફ જે ઇન્ફોર્મેશન ડેટા છે એ ડેટાને પ્રોપરલી ત્યાં આગળ સ્ટોર પણ નથી થઈ શકતું. એમ ધ ઓબ્જેક્ટિવ ઓફ અ સિંગલ લેયર ઇઝ ટુ મિનિમાઇઝ ધ અમાઉન્ટ ઓફ ડેટા સ્ટોર. આનો મેઇન પર્પઝ શું છે, આનો મેઇન ગોલ શું છે, ઓબ્જેક્ટિવ શું છે? તો સિંગલ લેયર ઇઝ ટુ મિનિમાઇઝ ધ અમાઉન્ટ ઓફ ડેટા સ્ટોર. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અમુક લેસ amount of information ને છે સ્ટોર કરી શકાય છે. This goal is to remove data redundancy. Again second goal is to remove data redundancy. અમુક duplicates records when we use or store, so at that time this particular architecture or this particular layer reduce this. This architecture is not frequently used in પ્રેક્ટિસ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી હમણાં જ આપણે વાત કરી એવી રીતના કે આ સિંગલ ટાયર છે અથવા તો એને વન ટાયર તરીકે પણ આપણે કન્સિડર કરી શકીએ છીએ. એ નોર્મલી કોઈ ફ્રિક્વન્ટલી બેઝ ઉપર એને યુઝ કરી શકાતો નથી અથવા તો કરવામાં આવતો નથી. અહીંયા આગળ અગેઇન આપણે જોઈએ કે એક વન ટાયરનું આર્કિટેક્ચર આપણી સામે પ્રેઝન્ટ કરવામાં આવેલું છે, ડાયગ્રામિકલી એને પ્રેઝન્ટ કરવામાં આવેલું છે કે આને આપણે છે ક્લાયન્ટ તરીકે ઓળખી શકીએ છીએ. અહીંયા આગળ એપ્લિકેશન લેયર છે અને અહીંયા આગળ ડેટાબેઝ લેયર છે. તો જે ડેટા જે છે એ ત્યાંથી છે યુઝર જ્યારે એને એક્સેસ કરાવડાવશે એટલે એ એપ્લિકેશન થ્રુ ડેટાને છે એ એક્સેસ કરી શકશે. પણ મેઇન વસ્તુ જે છે એ એક સિંગલ લેયરની અંદર જ એને મેનેજ કરવામાં આવે છે. રફ એન્ડ ટફ ભાષા આપણે કહીએ તો સપોઝ કે અલગ અલગ ટાઈપનું જે કન્સેપ્ટ જે છે, સપોઝ કે એક લાઇબ્રેરી છે, લાઇબ્રેરીની અંદર છે એ અલગ અલગ ડિપાર્ટમેન્ટની જે બુકો છે એ બુકોને બધાને એક જ
રૂમની અંદર છે એ સ્ટોર કરવામાં આવે અને લેટરથી જ્યારે માને કોઈ પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટની અથવા તો પર્ટિક્યુલર કોઈ સબ્જેક્ટની જો આપણે બુકને છે ફાઇન્ડ આઉટ કરવી છે તો એ બેટર નથી, કારણ કે આપણે એ ફાઇન્ડ આઉટ કરતાં ઘણો સમય લાગી જશે. તો અહીંયા આગળ સિંગલ ટાયરની અંદર મેઇન વસ્તુ એ જ છે કે જે વેરાયટી ઓફ ડેટાનું જે કલેક્શન છે એ માત્ર એક સિંગલ લેયરમાં જ છે હેન્ડલ કરવામાં આવે છે, સ્ટોર કરવામાં આવે છે. એટલે જ્યારે છે અહીંયા આગળથી એન્ડ યુઝર્સ એને એવી રીતના છે એક્સેસ કરશે તો એને ફાઇન્ડ આઉટ કરતાં અમુક સમય લાગશે. એટલા માટે આ લેયર છે એટલું બધું કોમનલી યુઝ નથી અથવા તો એટલું બધું ફેમસ નથી એમ. સેકન્ડ લેયર છે જેને આપણે 2 ટાયર લેયર તરીકે કન્સિડર કરી શકીએ છીએ, 2 ટાયર આર્કિટેક્ચર તરીકે પણ એને કન્સિડર કરી શકીએ છીએ. તો 2 ટાયર આર્કિટેક્ચર કમ્પેરિઝન જો કરવામાં આવે ફર્સ્ટ અથવા તો સિંગલ ટાયરની કમ્પેરિઝનમાં, તો અહીંયા આગળ અમુક એના 2 પાર્ટ છે કરવામાં આવે છે. એક પોર્શન છે એને સોર્સ પોર્શન તરીકે ઓળખી શકાય છે અને સેકન્ડ વન છે એને ડેટા વેરહાઉસ પોર્શન તરીકે આપણે એને કન્સિડર કરી શકીએ છીએ એમ. તો ઇન 2 ટાયર આર્કિટેક્ચર સેપરેટ્સ ફિઝિકલી અવેલેબલ સોર્સ એન્ડ ડેટા વેરહાઉસ, કારણ કે ત્યાં આગળથી જે ફિઝિકલી અવેલેબલ જે સોર્સ છે એ અને ડેટા વેરહાઉસને શું કરવામાં આવે છે એને સેપરેટ્સ કરવામાં આવે છે. No expandable. In 2 tier architecture we can't expand it in letters, doesn't support larger number of users. In 2 tier architecture we doesn't use large amount of users, easy to maintain and fast communication. Again direct indirectly ત્યાં આગળથી ઓલ ઓવર જો આ કન્સેપ્ટ છે એને ઇઝીલી આપણે છે એ મેન્ટેન કરી શકીએ છીએ, એ રીતના એક ફાસ્ટ કોમ્યુનિકેશન કરી શકીએ છીએ. પણ અહીંયા આગળ મેઇન વસ્તુ એ છે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જ્યારે લાર્જ એમાઉન્ટ ઓફ અમુક એ ટાઈપનો જે રેકોર્ડ છે સ્ટોર છે એ રેકોર્ડને આપણે ત્યાં આગળથી એવી રીતના યુઝ કરી શકાતું નથી. અહીંયા આગળથી અગેન ફર્સ્ટ ના વી સી અગેન વન practically diagrammatically information. So this portion known as a client side or this portion known as a server side, also known as a database or data warehouse. When user pass any kinds of query, query goes to server, again data warehouse or database proceed its and reply again clients. So this way user pass any kinds of query, again proceed it in the server and server again reply it as a response. So this known as a 2 tier architecture, or in we can say it is a very fast communication. Why fast communication? Because client ડાયરેક્ટલી કોમ્યુનિકેટ વિથ ધ સર્વર. અહીંયા આગળ કોઈ એવું ઇન્ટરમીડિયેટ નથી, ડાયરેક્ટલી છે અહીંયાથી જે કોઈ એક રિક્વેસ્ટ આવે છે એ સર્વરની સાથે એ કમ્યુનિકેટ કરી શકે છે. એટલા માટે પણ આપણે એવું કહી શકીએ છીએ કે એક ફાસ્ટ કોમ્યુનિકેશન છે એમ. તો જોઈએ અગેન 2 tier architecture is also known as a client server application. Most important statement. Exam point of view, a 2 tier as well as 3 tier architecture very most important in exam point of view. So again 2 tier architecture we can consider or also known as a client to server application or client to server architecture. There is a direct communication between client and data source server. We call it as a data layer or data બેઝ લેયર. અગેન હમણાં જ આપણે ચર્ચા કરી એવી રીતના કે ભાઈ આ કન્સેપ્ટ જે છે એક આર્કિટેક્ચર છે એ ડાયરેક્ટ કોમ્યુનિકેશન કરી શકે છે વિથ ધ સર્વર. ધેટ્સ વાય વી call it as a data layer or database layer. Usually there is no intermediate application between client and data layer. Again important statement or simple, કારણ કે હમણાં જ આપણે અહીંયા આગળથી જોયું કે આ ક્લાયન્ટ ઓર સર્વર એની વચ્ચે કોઈ એવું ઇન્ટરમીડિયેટ નથી, કોઈ એવું લેયર નથી, એટલે એ ડાયરેક્ટલી છે શું કરી શકે છે આની સાથે છે કોમ્યુનિકેટ કરી શકે છે. સો અગેન યુઝ્યુઅલી there is no intermediate application between client and data layers. This architecture is not expandable and also not supporting a large number of end user. Most important statement again.
particular architecture is not support huge or large number of end user, as well as we can't expand it in letters. When we design it or complete a letter, we need more data store. At that time we can't expand it. It also has connectivity problem because of network limitation. Again, next disadvantages is this, it has some network problems, and we can't use very easily or smoothly. So this is again it's diagrammically structures. We saw this portion is known as a client side, or this portion known as a server side or data warehouse. Directly, indirectly communicate with directs. Next, third one is some advantages of data warehouse of two-tier architectures. Here some advantages also given here. So following are some advantages of this two-tier architecture. Easy to maintain, and modification of the store data is easy. First, easy to maintain, and second one is modification of data, store data in easily. We can easily store data or modify data in this particular concept. Some disadvantages of this architecture is it performance will be degraded with increase number of users traffics. હમણાં જ આપણે પોઈન્ટની ચર્ચા કરી કે અહીંયા આગળ છે હ્યુજ એમાઉન્ટ ઓફ જ્યારે લાર્જર યુઝર્સ જ્યારે ઇન્ક્રીઝ થાય છે ત્યારે ઓલ ઓવર આ જે એક સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરનું છે એ પરફોર્મન્સ કેવું થાય છે, થોડું સ્લો થઈ જાય છે, થોડું ડાઉન થઈ જાય છે. તો પરફોર્મન્સ વિલ બી ડિગ્રેડ વિથ ઇન્ક્રીઝ નંબર ઓફ યુઝર્સ ટ્રાફિક. Cost effective, and the second one is cost effective. Indirectly this concept is costlier concepts. Next and last, third, three-tier architecture, very most important, 100% exam ની અંદર પૂછી શકાય ટાઈપનો ક્વેશ્ચન છે. થ્રી-ટાયર આર્કિટેક્ચર. તો થ્રી-ટાયર આર્કિટેક્ચર ખરેખર છે શું? ફલા આપણે રફ એન્ડ ટફ લેંગ્વેજની અંદર એને સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આગળ થ્રી-ટાયર આર્કિટેક્ચર ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અગેન ડિવાઇડેડ ઇન થ્રી પાર્ટ્સ. One is top part, second one is middle part, and third one is a bottom part. Also consider as a layer, top layer, middle layer, and bottom layers. So again, in data warehouse, different types of data are stored, or it's huge amount of information managed very easily and simply with the help of this particular architectures. So now we see it. This is the most widely used architecture. It consists of the top, middle, and bottom tiers. This architecture is commonly used architecture, we also say, or it provides its better services to the businessmen or companies owners. So again, it consists of three layers: top, middle, and bottom layers. First we try to understand with its concept with the help of diagrammically. Here we see one diagrammically information. This layer is known as a top tier layer. We also known as a front end tools. Second one is a middle layer tier, is known as a OLAP tools. Third one is a bottom tier. Now we see whole diagrammical information one by one. First we see or focus on bottom tier. What is bottom tier? So bottom tier is nothing but it is also known as a database, or also known as a relational database management system. This layer is known as a relational database management system. It is also many times we consider as a back end tools. This layer is also known as a back end tools. Here we see first portion is known as a data portion. In data there are mainly two types of data. One is operational data, and second one is a external data or informational data. In previous lecture, in first lecture, we see what is the operational data and what is informational data. So here in data warehouse we
understand very well. In database, especially data store in two types. So one is operational data and second one is informational data or external data. Many times also considered as a strategical informational data. This data are first analyze or transmit it, extract, cleaning, transform, loading and refresh. These all are known as a one kinds of method or techniques. With the help of this particular method, data warehouse gather ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ ડેટા. ટૂંકમાં અહીંયા આગળ જે અલગ અલગ જે ડેટાઝ છે એ ડેટાઝને શું કરવામાં આવશે, જે પર્ટિક્યુલર ડેટાઝ છે એ ડેટાને છે ત્યાં આગળથી એવી રીતના સપોઝ કે ઓપરેશનલ કાઇન્ડ્સનો ડેટા છે, કોઈ ઇન્ફોર્મેશનલ ડેટા છે, એ ડેટાને ત્યાં આગળથી છે આ પર્ટિક્યુલર મેથડ થ્રુ ત્યાં આગળથી છે આ લેયરની અંદર એપ્લાય કરવામાં આવશે. ઇન ધીસ બોટમ લેયર વી કન્સિડર મોનિટર, એડમિનિસ્ટ્રેટર, data warehouse and data marts. These all known as one kinds of data marts, data warehouse, administrator and monitoring data. So these concepts we also discuss what is the data warehouse and data marts. સો અહીંયા અલગ અલગ આ જે ડેટા વેરહાઉસ છે બોટમ ટાયરની અંદર સ્પેશિયલી ટૂંકમાં ડેટાને છે એવા અલગ અલગ પાર્ટની અંદર છે એ સ્ટોર કરવામાં આવે છે. આપણે પ્રીવિયસ લેક્ચરમાં જોયું કે ડેટા વેરહાઉસની અંદર અલગ અલગ ડેટા માર્ટનો યુઝ કરવામાં આવે છે. દાખલા તરીકે ડેટા માર્ટ એટલે બીજું કંઈ જ નહીં, સેલ્સને રિલેટેડ કોઈ ડેટા હોય તો એના માટેનું એક માર્ટ ક્રિએટ કરવામાં આવે, પરચેઝને રિલેટેડ હોય તો એના માટે એક માર્ટ ક્રિએટ કરવામાં આવે, કોઈ એકાઉન્ટિંગને રિલેટેડ હોય તો એના માટે એક. તો આવી રીતના ડેટાને છે શું કરવામાં આવે છે, એવા અલગ અલગ પાર્ટની અંદર અલગ અલગ પોર્શનની અંદર છે ડિવાઈડ કરી અને એને પ્રોપરલી સ્ટ્રક્ચરની અંદર હેન્ડલ કરવામાં આવે છે. એ કયા લેયર ઉપરથી પ્રોસીડ કરવામાં આવે છે તો કે બોટમ લેયરની અંદર એને કન્સિડર કરવામાં આવે છે. ઓલ્સો નોન એઝ એ ડેટા વેરહાઉસ સર્વર ઓર લેયર તરીકે પણ આપણે એને કન્સિડર કરી શકીએ છીએ. ત્યાં આગળ again after cleaning, transferring, data loading, પર્ટિક્યુલર લેયરની અંદરથી નેક્સ્ટ લેયર ઉપર છે ડેટાને પ્રોસીડ કરવામાં આવે છે અને એ જે લેયર છે એને આપણે મિડલ લેયર તરીકે છે કન્સિડર કરી શકીએ છીએ. મિડલ લેયરની અંદર ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જો આપણે ખાસ કહીએ તો એ પર્ટિક્યુલર લેયરની અંદર છે એ કોઈ ચોક્કસ ટૂલ્સનો યુઝ કરવામાં આવે છે. વી કેન યુઝ પર્ટિક્યુલર ટૂલ્સ લાઈક OLAP server. OLAP server is nothing but is one kind of tools. MOLAP server. So this all known as a અલગ અલગ ટાઈપના જે કન્સેપ્ટ છે એ સર્વરનો અહીંયા યુઝ કરી પર્ટિક્યુલર જે સર્વર્સ છે એ સર્વર બેઝ અમુક પ્રોસીડ કરી અને રેકોર્ડને ત્યાં આગળથી છે એ નેક્સ્ટ લેયર ઉપર લાવવામાં આવે છે, જેને આપણે અહીંયા આગળથી છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અહીંયા આગળ જે એક મિડલ લેયર છે એ મિડલ લેયરની અંદર ઇટ ઇઝ યુઝડ ઓફ બિઝનેસ લોજિક ઇઝ ધેર. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અહીંયા મેઇન પર્પઝ આના ઉપર છે ખાસ શું કરવામાં તો અમુક બિઝનેસના જે લોજિક છે, અમુક કન્સેપ્ટ જે છે એ કન્સેપ્ટને છે ખાસ પ્રેઝન્ટ કરવામાં આવે છે. અમુક એ ટાઈપના કન્સેપ્ટને પ્રિપેર કરવામાં આવે છે. કોની મદદથી તો કે OLAP સર્વરની મદદથી, ROLAP સર્વરની મદદથી, MOLAP સર્વરની મદદથી. ધીસ ઓલ આર નોન એઝ અ ટૂલ્સ લાઈક ફાઇનાન્શિયલ ટાઈપના કોઈ એનાલિસિસ કરવામાં આવે, કોઈ બજેટિંગને રિલેટેડ એનાલિસિસ કરવામાં આવે, કોઈ રિપોર્ટ જનરેશન માટેનું એનાલિસિસ કરવામાં આવે, કોઈ માર્કેટિંગ માટેનું એનાલિસિસ કરવામાં આવે. તો ધીસ ઓલ કાઇન્ડ્સ ઓફ જે બિઝનેસના લોજિક્સ છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અહીંયા આગળ આ ડિફરન્ટ ટાઈપ્સના જે ટૂલ્સ છે એ ટૂલ્સની મદદથી એનું એનાલિસિસ કરી અને નેક્સ્ટ એન્ડ ફાઇનલી જે એક આપણું ટોપ લેયર છે એ ટોપ લેયર ઉપર એને છે પ્રેઝન્ટ કરવામાં આવે છે. ઇન ટોપ લેયરમાં આપણે જોઈ શકીએ છીએ કે ક્વેરી રિપોર્ટ માટે, એનાલિસિસ માટે, ડેટા માઇનિંગ માટે અહીંયા આગળ છે ખાસાનો યુઝ કરી શકાય છે અને ટોપ લેયરને છે ખાસ છે ફ્રન્ટ એન્ડ ટૂલ્સ તરીકે પણ ઓળખી શકાય છે. ઘણી વખત એક્ઝામની અંદર આવી શકે કે ભાઈ ટોપ લેયર છે એ ઓલ્સો નોન એઝ એ which types, so is known as a front end. એ રીતના બોટમ લેયર છે ઇઝ નોન એઝ એ બેક એન્ડ ટૂલ્સ તરીકે એને કન્સિડર કરી શકીએ છીએ. ત્યાં આગળથી અલગ અલગ ટાઈપની જે ક્વેરીઝ છે અમુક એ બધી કોન્સેપ્ટની છે એ આ પર્ટિક્યુલર લેયરની અંદર છે કન્સિડર કરી શકાય છે. તો હવે આપણે અહીંયા આગળથી ત્રણેય લેયરને છે વન બાય વન ચેક કરાવડાવીએ. તો ફર્સ્ટ વન છે એ બોટમ લેયર છે. ધ બોટમ ટાયર ઓફ ધ આર્કિટેક્ચર ઇઝ ધ ડેટા વેરહાઉસ, ડેટા બેઝ સર્વર. ડેટા બેઝનું જે
મેઇન કહી શકાય, એક ડેટાબેઝ સર્વર કહી શકાય, એ છે બોટમ ટાયર તરીકે આપણે કન્સિડર કરી શકીએ છીએ. ઇટ ઇઝ ધ રિલેશનલ ડેટાબેઝ સિસ્ટમ. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ એ RDBMS સિસ્ટમ. વી યુઝ ધ બેક એન્ડ ટૂલ એન્ડ યુટિલાઇઝ ટુ ફીડ ડેટા ઇન ટુ ધ બોટમ ટાયર. ડાયરેક્ટ હમણાં જ આપણે જોયું એ રીતના આને છે એક બેક એન્ડ ટૂલ તરીકે પણ કન્સિડર કરી શકીએ છીએ અને અમુક એ બેઝ ઉપરથી એ પર્ટિક્યુલર કોન્સેપ્ટને છે યુઝ કરી શકીએ છીએ. ધીસ બેક એન્ડ ટૂલ એન્ડ યુટિલિટીઝ પરફોર્મ ધ એક્સ્ટ્રેક્ટ, ક્લિનિંગ, લોડિંગ એન્ડ રિફ્રેશ ફંક્શન્સ. હમણાં આપણે ડાયાગ્રામમાં જોયું એ જ રીતના અહીંયા આગળથી છે એ શું કરવામાં આવે છે કે આ ડેટાને જે પ્રોપરલી હેન્ડલ કરવા માટે, મેનેજ કરવા માટે આ અલગ અલગ ટાઈપની ટેકનિકનો છે યુઝ કરવામાં આવે છે. એ જ રીતના નેક્સ્ટ મિડલ ટાયર કોન્સેપ્ટ છે આપણી સામે પ્રેઝન્ટ કરવામાં આવેલો. ઇન ધ મિડલ ટાયર વી હેવ ધ OLAP સર્વર ધેટ કેન બી ઇમ્પ્લિમેન્ટેડ ઇન આઈધર ઓફ ધ ફોલોવિંગ વેઝ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી મિડલ ટાયર જે છે એમની અંદર સ્પેશિયલી એક ટૂલ્સનો યુઝ કરવામાં આવે છે, કોઈ પર્ટિક્યુલર ટૂલ્સનો યુઝ કરવામાં આવે છે. એમાં OLAP સર્વર તરીકે ઓનલાઈન એનાલિટિકલ પ્રોસેસિંગ તરીકે આપણે એને કન્સિડર કરી શકીએ છીએ. એવી જ રીતના ત્યાં આગળથી રોલેપનો પણ છે યુઝ થઈ શકે છે અને મોલેપનો પણ છે યુઝ થઈ શકે છે. ધીસ થ્રી ઓલ આર નોન એઝ પર્ટિક્યુલર ટૂલ્સ બાય રિલેશનલ online analytical process which is an extended relational database management system. The rollup maps the operation on multidimensional data to standard relational operations. Means અહીંયા આગળ જે rollup એક ટૂલ્સ છે એ ટૂલ્સ કયા ટાઈપની સર્વિસીસ છે સ્પેશિયલી પ્રોવાઈડ કરે છે તો extended relational database management system. It expands in data warehouse. There are many different types of concept or tools. So અલગ અલગ જે ટૂલ્સ છે એ ટૂલ્સને અથવા તો જે ડેટાસ છે ડેટાસને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે ત્યાં આગળ આ રોલેપ ટૂલ્સનો છે યુઝ કરવામાં આવે છે. તો રોલેપ maps the operation on multidimensional data to standard relational operational. Based on the rollup, again MOLAP concept is applied when there is many multiple record is there. At that time this particular tools is used to manage different kinds of records by multidimensional OLAP model which directly implements the multidimensional data and operations. Next and last known as a top tiers. અથવા આપણે એને ખાસ એક બેકએન્ડ તરીકે પણ છે કન્સિડર કરી શકીએ છીએ. This tier is the front end client layer. This is also known as a client layer or a front end client layer. This layer holds the query tools and reporting tools and analysis tools and data mining tools. Most important system direct indirectly આ પર્ટિક્યુલર લેયરની અંદર મેન કયા કયા ટાઈપના કન્સેપ્ટ અથવા તો ટૂલ્સનો જે યુઝ કરવામાં આવે છે તો ત્યાં આગળથી ક્વેરી ટૂલ્સનો યુઝ કરવામાં આવે છે, રિપોર્ટિંગ ટૂલ્સનો યુઝ કરવામાં આવે છે, એનાલિસિસ ટૂલ્સનો યુઝ કરવામાં અને એવી જ રીતના છે એ ડેટા માઇનિંગ ટૂલ્સનો પણ છે ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંયા આગળથી અલગ અલગ આ બધા ટૂલ્સ જે છે એ બેઝ એની મદદથી જ્યારે એન્ડ યુઝર્સ જે ફાઇનલી યુઝર્સને જે ટાઈપની ઇન્ફોર્મેશન જોઈએ છે એ બેઝ ઉપરથી એક નેટ એન્ડ ક્લીન ઇન્ફોર્મેશન છે એ મેળવી શકે છે. તો અહીંયા આગળથી આપણે આ ડાયાગ્રામિકલી ઇન્ફોર્મેશનની અંદર જોયું કે ભાઈ ત્યાં આગળથી છે ડેટાને છે એક્સટ્રેક્ટ કરી લોડિંગ કરી એના ઉપર અલગ અલગ ટાઈપના કન્સેપ્ટને છે એપ્લાય કરાવડાવી એ પર્ટિક્યુલર કોન્સેપ્ટ ઉપરથી ત્યાં આગળથી જે અલગ અલગ ટૂલ્સનો યુઝ કરી એ ટૂલ્સની મદદથી અહીંયા આગળથી કોઈ ક્વેરીની મદદથી કોઈ એનાલિસિસની મદદથી અથવા તો ડેટા માઇનિંગની મદદથી જે એન્ડ યુઝરની જે ફાઇનલ ક્વેરીઝ છે એ ક્વેરીને છે એ અચીવ કરી શકે છે અને એક નેટ એન્ડ ક્લીન રિઝલ્ટ મેળવી શકે છે. એ એપ્રોક્સિમેટ પોતાનું અમુક જે ટાઈપનું ડિસિઝન છે એ ડિસિઝનને ત્યાં આગળથી છે કન્સિડર કરી શકે છે. તો આવી રીતના આજે આખું એક જે 3 ટાયર આર્કિટેક્ચર છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ, એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ સ્પેશિયલી એક્ઝામની અંદર 100% પૂછી શકે ટાઈપનો ક્વેશ્ચન છે. આવી રીતના આખા ડાયાગ્રામિકલી પોર્શનને પણ ત્યાં આગળથી ડિઝાઇન કરવું, ડ્રો કરી અને એના આવા જે ખાસ સ્પેશિયલી 3 લેયર છે એ ત્રણેય લેયરને આપણે 1 by 1 આવી રીતના એનાલાઇઝ કરી શકીએ છીએ. સો સ્ટુડન્ટ્સ, આઈ હોપ યુ
got this concept very well. If you have any kinds of question query, please contact me and solve it your problem. Thank you for watching this video.